નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. માયા દીપક 22 યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે મારી સાથે ખૂબ સરસ રીતે જોડાઈ રહ્યા છો એનો ખૂબ આનંદ છે. મિત્રો, માયા દીપક 22 યુટ્યુબમાં જઈ અને તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે, જેથી મારા બધા જ સંગીતના વિડીયો અને રસોઈના વિડીયો તમને સમયાંતરે પહેલા મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. આજની રેસીપી છે, જ્યારે ઉપવાસ હોય ત્યારે આપણા ઘરમાં બાળકો કે મોટાઓને કે ઘણી વખતે જેન્ટ્સ હોય એ લોકોને રોટલી વગર નથી ચાલતું. તો આ એક ફરાળી રોટલીની રેસીપી છે અને એ રોટલી જ્યારે વધે ત્યારે એમાંથી બે રેસીપી બને છે. તો આજે ટોટલ હું તમને ત્રણ રેસીપીનો વિડીયો મૂકવાની છું. તો આખો વિડીયો શાંતિથી જોજો. રોટલી કેવી રીતે બનાવાય છે અને એમાંથી વઘારેલી રોટલી જુદી જુદી રીતે કેવી રીતે બને છે, આખો સળંગ વિડીયો જોજો. તો ચાલો શરૂ કરીએ. ફરાળી રોટલી બનાવવા માટે મેં અહીંયા બે નાના બાઉલ લોટ લીધો છે. તમે જોઈ શકો છો કે આવો લોટ બજારમાં તૈયાર મળે છે, જે મિક્સ જ લોટ હોય છે. તમે ઘરે પણ બનાવી શકો છો, પણ આ બહારના લોટની સરસ થતી હોય છે. ઘણીવાર રોટલી જો આપણી પાસે હેન્ડી પડી હોય તો ઝડપથી તમે ફરાળમાં બનાવી શકો છો. આમાં મીઠું નાખી અને રોટલીનો આપણે જેમ લોટ બાંધીએ છીએ એમ મસળીને લોટ બાંધી લઈએ, ઓઇલ નથી નાખવાનું. તમે જોઈ શકો છો કે મેં આ રોટલીનો આપણે બાંધીએ એવો લોટ બાંધી દીધો છે અને એને 10 મિનિટ રેસ્ટ રાખીએ. તમે આ લોટમાંથી પરાઠા પણ બનાવી શકો છો, કોથમીરવાળા મસાલાવાળા પરાઠા પણ બનાવી શકો. ઘણી બધી વસ્તુઓ આમાંથી તમે બનાવી શકો છો. આજે આપણે થોડીક રોટલી બનાવીશું. ઘણીવાર તમે જોતા હો છો કે છોકરાઓ કે બાળકોને રોટલી વગર ચાલતું નથી હોતી ઉપવાસમાં, તો આ રોટલી સરસ થાય છે. તો આને 10 મિનિટ આપણે પલળવા દઈએ. તો આ લોટ 10 મિનિટ સરસ મજાનો થઈ ગયો છે. એને આપણે ઓઇલ નાખી અને ગ્રીસ કરી અને રોટલી વણીએ. પછી તમે જોઈ શકો છો કે મેં એક રોટલી એવી રીતે વણી લીધી છે. અને આપણે અટામણમાં એ જ લોટ લેવાનો છે જે આપણે ફરાળનો લીધો છે, એનું અટામણ લઈ અને આ રોટલી વણી લીધી છે. એક રોટલી મેં અહીંયા તવી ઉપર મૂકી પણ દીધી છે. એને હવે આપણે ફૂલાવી દઈશું. આમ જોવાથી ખબર પણ નથી પડતી કે આ રોટલી, તમે જોઈ શકો છો કે કેટલી સરસ થઈ ફૂલી ગઈ એકદમ, અને બહુ જ સરસ થાય છે. જોઈ શકો છો કે એકદમ નજીકથી બતાવું કે ખબર પણ ન પડે કે આ ફરાળી રોટલી છે. આવી રીતે આપણે બીજી બધી રોટલી કરી. તમે જોઈ શકો છો કે કેટલી બધી વ્હાઈટ થઈ છે અને બધી ફૂલી છે અને બહુ સરસ લાગે અને ખબર નથી પડતી કે આ ફરાળી રોટલી છે. તો ઘણા લોકોને રોટલી વગર ચાલતું ના હોય તો આ રીતે તમે ખાઈ શકો છો. આટલી બધી ઘણી બધી કરી છે, જોઈ શકો છો. તો હવે આપણે એને સર્વ કરીએ. આપણે જે ફરાળી રોટલી બનાવેલી એમ એ જ્યારે વધતી હોય છે તો બીજા દિવસે કોઈ ઉપયોગમાં નથી આવતું. તો આ એ ફરાળી રોટલી છે, એનો મેં આવી રીતે ટુકડા કરી લીધા છે. અને બે ટાઈપના તમે એવી રીતે નાસ્તામાં બનાવી અને ખાઈ શકો છો, અથવા પણ ઉપવાસ હોય ત્યારે પણ તમે આ રોટલી બનાવી અને આવી રીતે જુદી રીતે ખાઈ શકો છો, તો અલગ લાગે. તો આ રોટલીમાંથી આપણે બે ટાઈપની રોટલી વઘારવાના છીએ. સૌ પ્રથમ લાલ મરચાંવાળી દહીં વગરની આપણે વઘારીએ છીએ અને એમાંથી હું આ બધી રોટલી અત્યારે વઘારી દઉં છું. ઉપવાસમાં જ્યારે તમે ખાવાના હો તો જીરું નાખવું, અને ઉપવાસ વગર એમનેમ તમે સવારે બીજા દિવસે ખાતા હો તો રાઈથી વઘારી શકો છો. આપણે જીરાથી આજે આ વઘારીએ. મેં અહીંયા તેલ મૂકી દીધું છે, લગભગ 2 ચમચા જેવું તેલ છે. એમાં આપણે જીરું નાખીશું. હું રાઈ નથી નાખતી, કારણ કે ઉપવાસ માટેની જ આપણે કરીએ છીએ એવી રીતે જ બનાવું છું, અને હિંગ પણ નથી નાખતી. અને આ જીરું તતડે અંદર એટલે આપણે અંદર 1/2 ચમચી હળદર પાવડર ઉમેરીશું. હળદર પાવડર જો તમે ન ખાતા હોય તો ઓપ્શનલ છે, ઉપવાસમાં નહીં નાખવાનો. ઉપવાસ વગર ખાતા હોય તો તમે નાખી શકો છો. તો હવે આ જીરું થઈ ગયું છે અને આપણે એમાં રોટલી છે નાખી દઈએ છીએ. અને સહેજ મીઠું નાખી અને હલાવી દઈએ છીએ. તો આમાં હવે થોડો મસાલો થઈ ગયો છે એટલે એક બાઉલ જેટલી હું કાઢી લઉં છું. આ મેં એક બાઉલ કાઢી લીધી છે. હવે આપણે જે
गैस ऊपर हती एमां आपणे थोड़ूक ऑइल उमेरीशुं जेथी करीने आपणे अंदर बीजा मसाला करवाना छे। तमे जोई शको छो कि अहींया मैं आटलुक ज ऑइल नाख्युं छे अने तेमां त्यारबाद आपणे तल नाखी देशुं थोड़ूक। तल सहेज गरम छे तेल एटले एमां फूटी जशे सरस रीते, तमे जोई शको छो एकदम सरस फूटवा माँड्या छे। त्यारबाद थोड़ूक शींगदाणानो भूको नाखीशुं। आ बधुं शेकेलुं छे एटले एने चढ़ी जता वार नहीं लागे अने मिक्स करी लईए छे। मीठू पण आपणे एड करी दीधुं छे अने हलावी अने ચાખી લેવાનું છે કે મીઠું બરોબર છે કે નહીં। અને તમારે થોડી કડકની ક્રિસ્પી ખાવી હોય તો થોડીક વાર તમે ધીમા તાપે એને ચડવી શકો છો। તમે જોઈ શકો છો કે એકદમ સરસ થવા માંડી છે અને આ એકદમ ક્રિસ્પી થઈ જાય પછી જ આપણે એમાં આ લાલ મરચું પાવડર ઉમેરીએ છીએ અને લાલ મરચું પાવડર ઉમેરીને ગેસ બંધ કરી દઈએ છીએ। તમે ચાલુ રાખશો તો મરચું બળી જશે અને ટેસ્ટ સારો નહીં આવે। ગેસ બંધ કરી અને હલાવી લઈએ। તમે જોઈ શકો છો કે મેં આ બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે અને એકદમ કડક ને ક્રિસ્પી પણ થઈ ગઈ છે। તો તમે આ રોટલીનો આવી રીતે ઉપયોગ કરી શકો છો। અને હવે આપણે બનાવીશું દહીંવાળી રોટલી, એમાંથી જ બનાવીશું। અને આપણે જે જુદી રોટલી કાઢેલી એનો ઉપયોગ આવી રીતે, એટલે તમારે ડબલ વાર મહેનત ના થાય, તો એને આપણે કેવી રીતે વઘારવી એ જોઈએ છે। તમે જોઈ શકો છો કે આપણે જે જુદી રોટલી મીઠું અને હળદર નાખીને કાઢેલી એનો ઉપયોગ આપણે કરવાનો છે। હવે અહીંયા ફરીથી મેં આ બીજું તેલ મૂકી દીધું છે એક ચમચી જેવું, એમાં જીરું નાખીએ છીએ। તમારે ઉપવાસમાં બીજા દિવસે ઉપવાસ ના હોય ને આવી રીતે યુઝ કરવો તો મેં આગળ કહ્યું એમ રહી પણ નાખી શકો છો, પણ આપણે જીરું એટલા માટે નાખીએ છીએ કે ઉપવાસના દિવસે પણ તમે આવી રીતે આ રોટલી બનાવી શકો છો અને હિંગ પણ નથી નાખતા। તો હવે આ જે રોટલી હતી એને આમાં એડ કરી દઈએ છીએ, મિક્સ કરી લઈએ છીએ બરાબર। તમે જોઈ શકો છો કે આ મિક્સ થઈ ગયું છે એવી ટાઈમે આપણે અંદર મેં આ વાટેલા મરચાં છે એ લીધા છે અને થોડુંક નાનું પીસ આદુનું છીણી નાખ્યું છે આદુને, એને આપણે મિક્સ કરી લઈએ છીએ બરાબર। મિક્સ થઈ ગયું છે અને એવા તબક્કે આપણે એક વાટકી છાશ લીધી છે એ લઈએ છીએ। તમે જોઈ શકો છો કે આ મેં એક વાટકી છાશ લીધી છે અને એને આપણે હલાવી દઈએ છીએ બિલકુલ। રોટલી શેકી અને દહીંવાળી કરવાથી એક જ સરસ મજાનું ટેક્સચર એટલા માટે રોટલીનું આવે છે કે રોટલીના ઉપર શેકાયેલું કોટિંગ થઈ ગયું હશે ને તો રોટલી તમારી એકદમ લુંદા જેવી કે લોચા જેવી નહીં થાય અને જ્યારે પણ આ પાણી બધું પી જશે છાશ કે દહીં જે પણ તમે ઉમેરો તો તમને એકદમ લોચા જેવી નહીં લાગે। આને લગભગ 3-1 મિનિટ ઉકળવા દઈએ છીએ અને તમારે થોડી રસાદાર ખાવી હોય તો રસો રાખવાનો અને કોરી ખાવી હોય તો થોડુંક આ છાશ છે ને બાળી નાખવાની। તમે જોઈ શકો છો કે આ ઉકળવા માંડી છે અને એવે તબક્કે પણ આ રોટલી આપણી બહુ સરસ મજાની આખી રહી છે, લુંડો નથી થઈ ગઈ। અને આને હવે આપણે થોડીક ઉપર કોથમીર નાખી અને સર્વ કરીશું।